दमानन्दकरं प्रसन्नं ज्ञान स्वरूपं निजबोधयुक्तं योगेन्द्रमेद्यं पवरोगवेद्यं श्रीमद्गुरु नित्य महं नमामि मुखं करोति वाचालं भंगं लंघयते गिरिं यत्कृपातमहं वंदे परमानन्दमाधवं वसुदेवसुतं देवं कंसचानूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वंदे जगद्गुरुं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतो वंदे भगवन्तो पुनः पुनः गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देव महेश्वर गुरु साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरुवे नमः त्वमेव माता च पिता त्वमेव त्वमेव दोषसखा त्वमेव विद्या द्रविणं एव त्वमेव सर्वं मम देव देव काहे न वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावात् करोमि सकलं परस्मै नारायणाय समर्पयामि ॐ सहनावतु सहनो भुनक्तु सह वीर्यं करवावहै तेजस्वीनावधीतमस्तु मा विद्विषावहै ॐ शांति शांति अलख निरंजन जय सचिदानंद माधवानंद हरे हरे अलख निरंजन बोलो छोकराओ आनंद हरे हरे अलख निरंजन जय सचिदानंद मा जवानंद हरे हरे लखनी माधवानंद हरे हरे गुरु माधवानंद हरे हरे मा हरे हरे माधवानंद
आनंद हरे हरे गुरु माधवानंद हरे हरे माधव हरे सब घट व्यापक जय सच्चिदानंद माधवानंद हरे हरे सब घट व्यापक हरे घट घट व्यापक जय सच्चिदानंद माधवा नंद हरे हरे घट घट प्रेमथी बोलो जय सच्चिदानंद माधवा नंद हरे हरे प्रेमथी बोलो हे भावथी बोलो जय सच्चिदानंद माधवानंद हरे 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 अलख निरंजन जय सच्चिदानंद माधवा नंद हरे हरे अलख निरंजन सदगुरु देव की जय सनातन दर ओम नमः पार्वती फतेह हर हर महादेव हर। प्रिय सज्जनों, परमात्मा की कृपा थी भव्य भारत भूमि में मंगलमय मानव जन्म मळ्यो छे। भारतनी भूमि अध्यात्म भूमि से, ऋषियों मुनि की भूमि से, जहाँ वैदिक संस्कृति संस्कारों पड़ा से, तो सारी भूमि में सारा जन्म में सारो लाभ लेवो जोई। तो सारो लाभ शू के अमरता अखंडता शाश्वतता प्राप्त थाय, मानव मरणना दुख में छूटी जाए, गड़पणना दुखों में छूटी जाए, तमाम बंधनों में छूटी मुक्त थी जाए, ये उत्तम मानव जन्म छे। एटला माटे मोंघा मानव जन्मनो एक एक क्षण महान किमती छे। एमाय जे सत्संगनो समय एक घड़ी आधी घड़ी आधी में पुनियाद तुलसी संगत संत की कटे कोटि अपराध। सत्संग एक घड़ी में पण जीव जीव कल्याण भागी थाय से, एटले खूब सावधानी थी सत्संग सांभळवो, श्रवण करवी अने पछी मनन करीने जीवन में उतारवू। एटले ध्यान थी प्रेम थी श्रवण करो, न समझाय ने एवं वधारे सांभळवानी अभ्यास करवो जोईए। समझाए तो बधाय सांभळे, पण जे न समझाय एवं अघरू आवे ने त्यां ज मनुष्य समझवा मेहनत करवी जोईए। नकर तो गमे आग आवड़े नहीं एम न समझी एम कर छोड़ी दे एने लाभ थत नहीं। एट्ले कठिन काम ज करव जो, सरल काम तो बधाय करवाना छे छे ने। एट्ले आ गीता नो ज्ञान हृदय ने उतारवा माटे सावधान थाओ। सांभळ शुद्ध चिते करी प्रभु ना गुण गान प्रीत सहित नित्य नाथ नु धरिए रुदिया मा ध्यान। सांभळ शुद्ध चिते करी तो शुद्ध चित्त एनु कहेवाय जेमाथी मेल निकली गयो है, तो संचलता काम क्रोध लोभ मोह निकली शांत चीते श्रवण करे
જેમ પાણી સ્થિર થાય ને ત્યારે ચોખ્ખું થાય ને પાણી હલતું થાય ત્યારે અસ્થિર મેલું થાય, એમ આપણા મનને કલાક માટે સ્થિર કરીને સાંભળીએ કે આપણે જગતના બધા સંભામાંથી હુઈ ગયા છે, એટલે કંઈ પણ મનને માયામાં જવા દેવું ને ચેતને ચૂલામાં જવા દેવું. એક શાંતથી બરોબર શ્રવણ કરો. કાલે આપણે આ ગીતાનો 5મો અધ્યાય શ્રવણ કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને ભગવાન ઉત્તમ જ્ઞાન આપી રહ્યા હતા જે થોડું આપણે માટે અઘરું હોય, એટલે કે આપણે ભક્તિના સંસ્કારોથી કર્મના સંસ્કારોથી સાંભળેલું હોય એટલે આમાં તત્વજ્ઞાનની દ્રષ્ટિ કહેતા એટલે ઓલામાંથી થોડું ઉલટું લાગે, પણ એ જ સમજવા માટે ઊંચા શાસ્ત્રો વાંચવાના હોય કે જે બંને તરફથી જાણી છે, એક તરફનું જાણેલું એક તરફ લાભ કરે પણ બીજી તરફ પાછો નુકસાન પણ કરે. જેમ આપણે ખૂબ ખાવું જોઈએ એકલું સાંભળ્યું હોય, પણ પચાવવું જોઈએ એવું જો ન સાંભળ્યું હોય તો ખાવાનું કરીએ તો ખાતા વખતે તો મીઠું લાગે સારું લાગે પણ પચે નહીં તો પછી અંદર નુકસાન કરે. એમ જગતના કર્મો કરો ભક્તિ કરો એ બધું સાંભળ્યું હોય પણ પછી એનું શું ફળ થાય કેમ થાય એ જીવે ના સાંભળ્યું હોય, એટલે અડધું સાંભળ્યું હોય ને અડધું ન સાંભળ્યું. તો આપણે કરીએ કરીએ સાંભળ્યું છે એ ભગવાન આપણે બધું આપે ને ભગવાન આપણું લઈ લે ને ભગવાનને આપણે આપી દેવું, આ બધું આપણે સાંભળી રાખેલું છે. પણ ભગવાન અહીંથી વિપરીત અર્જુનને કહેશે, આ 15મો શ્લોક 5મા અધ્યાયનો કહેશે, ના દત્તે કશ્ચિત પાપમ ન સેવ સુકૃતમ વિભુ અજ્ઞાને નાવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવઃ. વિભુ એટલે વ્યાપક પરમાત્મા, એટલે નિર્ગુણ નિરાકાર એમ અર્થ સમજવો, સગુણ સાકાર તો ગ્રહણ કરે પણ અહીંયા જે વર્ણન ચાલે એ વ્યાપકનું તત્વ. વિભુ શબ્દ ભગવાને વાપર્યો, વિભુ એટલે વ્યાપક, આખા વિશ્વમાં વ્યાપક તત્વ છે જે આકાશ સમાન છે. એટલું યાદ રાખો, જેમ આકાશ કઈ લે નહીં ને દે નહીં એમ પરમાત્મા કઈ લે નહીં અને દે નહીં, એ અર્થ સમજવાનો અભ્યાસ કરજો. સગુણ સાકાર માટે જે વર્ણન કર્યું ભગવાન લે છે અને ભગવાન દે છે, કેમ કે આગળ ભગવાન કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, જે મને ફળ ફૂલ પત્ર આપે ને હું લઉં છું એમ પણ કહે છે. એટલે તમને બે તરફ શીખી રાખવાની જરૂર, લે છે એ શીખો અને નથી લેતા એ પણ. તો સગુણ સાકાર રૂપમાં સદગુરુ રૂપમાં તો ગુરુ લે છે પણ આત્મ રૂપમાં બ્રહ્મ રૂપમાં લેતા નથી. એટલે જ્યારે તમને આવી કથા નથી લેતા કે ત્યારે વ્યાપક વિષ્ણુ જે સર્વત્ર રહેલું તત્વ એ મૂળ જે તત્વ છે એમાં કઈ લેવા દેવાનું છે નહીં એમ સમજીને કથા સાંભળ્યું. એટલે કે છે, અજ્ઞાને નાવૃતં જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવ. જ્યારે અજ્ઞાન જીવને વધી જાય અને જ્ઞાન જ્યારે ઢકાઈ જાય ત્યારે જીવો શુદ્ધ વસ્તુ નથી જોઈ શકતા, ઉપાધિવાળી વસ્તુ જોવે છે. જેમ પાણીમાં લીલ વળી જાય તો ઉપર લીલ દેખાય પણ પાણી દેખાય વાતો ના કરો છોકરા, લીલ દેખાય ને પાણી દેખાતું બંધ. એમાં જગતમાં જગત દેખાય છે, જગત વાળી વસ્તુ નામ રૂપ વાળી વસ્તુ દેખાય છે પણ જે મૂળ તત્વ છે એ બ્રહ્મ સચ્ચિત અને આનંદ એ જીવને સમજાતું નથી. એટલે ભગવાન કહે છે, અજ્ઞાનથી જ્ઞાન જેનું આવરત થયેલું હોય એવા જીવો મોહમાં પડેલા રહે છે. મોહમાં પડેલા એટલે હું લઉં છું ને હું દઉં છું ને હું કરું છું ને ભગવાનને દઉં છું ને ભગવાન મને દેશે, એટલે જીવ હજી અખંડમાં પૂર્ણતામાં સ્થિર થતો, એટલે કામ ક્રોધ લોભ એને સતાવ્યા કરે છે. એટલે ભગવાન કહે છે, જ્ઞાને ન તું તદ અજ્ઞાનમ એષામ નાશિતમાત્મન તેષામ આદિત્યવદ જ્ઞાનમ પ્રકાશયતિ તત્પરમ. આ 5મા અધ્યાયનો 16મો શ્લોક. ભગવાન કહે છે, એ જ્ઞાન દ્વારા જેની અજ્ઞાનને હટાવી દીધું છે, જ્ઞાનેન તો તદ અજ્ઞાનમ એષામ નાશિતમાત્મન, કે જેને જ્ઞાન દ્વારા અજ્ઞાનને દૂર કર્યું છે, સદગુરુના શરણોમાં રહી જેને શ્રવણ કર્યું હોય મનન કર્યું હોય નિધિધ્યાસન કરીને અજ્ઞાનનો પડદો દૂર કરી દીધો હોય, તો જ્ઞાન દ્વારા અજ્ઞાન દૂર થાય. જેમ દીવો પ્રગટ થવાથી અંધારો દૂર થઈ જાય
सूरज उगवाती अंधारो दूर थी जाए अमे सदगुरु ना ज्ञान थी अज्ञान ना पड़दा दूर थी जाए तेन हूँ था के तेषाम आदित्यवत ज्ञानम प्रकाशयति तत्परम। तेषाम एटले तेओने आदित्यवत एटले आदित्य एटले सूर्य नी समान एने हृदय नी अंदर प्रकाश थी जाए से। प्रकाश थाय एटले जेवू छे एवू देखावाल। એટલે જ્યારે પરમાત્મા અસંગ છે, નિર્લેપ છે, પૂર્ણ છે એવું દેખાય ત્યારે એને સાચું જ્ઞાન થયું કહેવાય, અને એવું જ્ઞાન ન થાય ત્યાં સુધી ઉપાધિવાળું જ્ઞાન થયું કહેવાય. એટલે જે લોકો ઇન્દ્રિયોથી કેવલ જોવે છે એ લોકોને બહારનું જ જ્ઞાન થાય છે, બુદ્ધિ દ્વારા જે જોવે છે એને અંતરનું જ્ઞાન થાય છે. એટલે દૃશ્યતે ત્વગ્રયા બુદ્ધિયા સૂક્ષ્મ્યા સૂક્ષ્મદર્શી ભી. તો પરમાત્માનું બંને જ્ઞાન પાકું કરે, એવું નહીં કે એકલું નિર્ગુણ જ કરો, પણ એમાં પૂર્ણતા છે, અસંગતા છે, વ્યાપકતા છે, દિવ્યતા છે. બાહ્ય જે શોભા છે, બહારનો આકાર પ્રકાર છે, એ ઉપાધિક હોવાથી કાયમ રહી શકતો નથી. જ્યારે ઓલું કાયમ રહી શકે છે, હંમેશા છે છે ને છે, એટલે એ તત્વ, એટલા માટે અખંડ પૂર્ણ સુખ લેવા માટે એ તત્વને પણ જાણવાની જરૂર છે. ઘણા લોકો હું કે આ સરળ પડે, આ હારું પડે, આમ પડે, પણ સરળ પડે એ પછી થોડો લાભ કરે, નુકસાન જાજુક. તમે હાવ નબળું કપડું ખરીદ લો, ઓછે પૈસા આવે પણ 3 મહિનામાં ફાટી જ, પણ સારું કપડું લાવો તો 2 વર્ષ સુધી ચાલ. એમ અખંડ તત્વ જો સમજી લ્યો તો જન્મ જન્મનું દુઃખ મટી જાય. એટલે ભગવાન આગળ અર્જુનને કહે છે, તદ બુદ્ધય તદાત્માન તન્નિષ્ઠા તત્પરાયણા ગચ્છંત્ય પુનરાવૃત્તિમ જ્ઞાન નિર્ધૂત કલ્મશાહ. ભગવાન કહે છે તદ બુદ્ધય, તદ એટલે જે કઈ પુણ્ય લેતાય નથી અને પાપ કોઈનું લેતાય નથી, જે સર્વવ્યાપક વિભૂ તત્વ છે, જે કરતા નથી ને કરાવતા નથી, એવા તત્વને જાણવાનો અભ્યાસ કરો અને એ પ્રકારની બુદ્ધિ બનાવો. જે પ્રકારની બુદ્ધિ બનશે તો તમારા કર્મો બધા ખપાઈ જશે, વાસનાઓ બધી વળી જશે, કાળક્રમને નડશે નહીં, સર્વ બંધનોથી ઉપર ઉઠી જશો. જેમ ઊંચા ગયા પછી તમને કોઈ નદી કે નાળા નડતા નથી, પ્લેનમાં જવાવાળાને નદીઓ કે દરિયો નડે નહીં. જે બ્રહ્મ દશામાં આત્મ દશામાં આવે છે એને પછી સંસારના કાળ કર્મ વાસના નડતા નથી. એટલે ભગવાન કે તદ બુદ્ધય તદ આત્માન તન્નિષ્ઠા તત્પરાયણ. એમ ચાર શબ્દો કે પેલા તદ બુદ્ધય, કે એ પરમાત્મા કાર બુદ્ધિ બનાવો, કે પ્રભુ પૂર્ણ છે, વ્યાપક છે, નિર્લેપ છે, અકર્તા છે, સર્વત્ર છે, એકરસ છે, એવી બુદ્ધિને નિર્મળતાથી બનાવો. પછી એને આત્માની હારે જોડો, જેવા પરમાત્મા છે એવો આત્મા છે, પરમાત્માની સાથે એક કરવાનો અભ્યાસ કરો. જો થોડો અંતર રાખશો તો ફળ નહીં ચાખે, અંતર રાખે એ ફળ નહીં ચાખે. બિરબલની ખીચડી જો ઊંચી રહેવાય અને અગ્નિ જુદી હોય તો પાકે નહીં કોઈ દે. એમ તમે નોખા નોખા રહો ને ભગવાનથી તો તમને સાચો લાભ મળે. એટલે અખંડ સ્વરૂપે હરિને ઓળખ્યા રે સરિયા મારા સગળા કાજ રે સદગુરુને શરણે આવતા રે આનંદવા યોને રંગ ઉલટ્યો રે પ્રગટ્યા છે ઓરાણા રે સદગુરુને શરણે આવતારે. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મે શ્રી ગુરવે નમઃ.
तो परमात्मा कारा बुद्धि करवी पछे एने अरे आत्मा संबंध करवो तदात्मान એટલે એના આત્માથી જવું, એનું સ્વરૂપથી જવું, એની ભેગું ભળી જવું, હું એનો જ છું એવો રોજ અભ્યાસ કરો. જેમ લહેર દરિયાની છે અને લહેરની દરિયો જેમ જુદો નથી, એટલે તું તો દરિયાની લહેર સમાન છે, લહેરી સમતામાં સમુદ્ર દે ખાય બીજો નથી ભોલા તો તારે ઠેકાણે પ્રભુને ઠરાવજે એવો સમાજે તો મહાસુખ થાય બીજો નથી ભોલતો. તો દરિયાની લહેર એમ કહી શકે કે હું તો દરિયો જ છું, કેમકે બધી લહેરો ભેગી થાય એનું નામ જ દરિયો થાય. એમ બધાનો આત્મા ભેગો થાય એનું નામ પરમાત્મા. સર્વનો આત્મા, પછી પશુનો હોય કે પંખીનો હોય કે રાજાનો હોય કે રંગનો હોય, જોગીનો હોય કે ભોગીનો હોય, પણ બધાના આત્મા ભેગા થાય એનું નામ પરમાત્મા. જેમ બધી નદીઓ અને બધી લહેરો ભેગી થાય ત્યારે દરિયો, એક લહેર કઈ દરિયો ન કહેવાય. બધું જયારે ભેગું થાય પાણી ત્યારે એનું નામ દરિયો. એમ આખા વિશ્વના આત્માઓ ભેગા થાય ત્યારે એને પરમાત્મા કહેવાય. એટલે પરમાત્મા છે એ આત્મા છે, અને આત્મા એ પરમાત્મા છે, લહેર એ દરિયો છે, અને દરિયો એ લહેર છે. એટલે દરિયામાં લહેર ને તરંગ ને પાણી બુદબુદા અંદર નોખા દેખાય, પણ અંતમાં એકનું, જેમાં જીવ કોક, આત્મા કોક, પરમાત્મા કોક, બ્રહ્મ કોક, બધા નામ જુદા છે, પણ અંદર તત્વ એકનું એક છે. એવો અભ્યાસ વારવાર કરો, પ્રભુની સાથે એક થતા જાઓ તદાત્માન, પછી તન નિષ્ઠા, પછી એમાં નિષ્ઠા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. જો નિષ્ઠા ન હોય, સાંભળ્યું હોય પણ બરોબર શ્રદ્ધા ન હોય, નિષ્ઠા ન હોય તો પૂરો લાભ થતો. એટલે રાખો રાખો નિષ્ઠા પ્રભુમાં ભરપૂર રે, નિષ્ઠાને પ્રતાપે રે પ્રભુ માયા થઈ જશો રે. લોલ જોડો જોડો ચિત પ્રભુમાં સ્વતંત્ર રે, પ્રભુની દયાથી રે ચિત શાંત થઈ જશે રે. લો તો નિષ્ઠા એને કહેવાય કે એને કોઈ સંશય હલાવી શકે નહીં, કોઈ દુનિયા ગમે તે કે, પણ એમાં ભ્રાંતિ મનમાં લાવે જ નહીં. નકર ઘણા એમ કઈ ભગવાન થઈ જવાતું છે, એમ કઈ ભગવાનમાં ભળી જવાતું છે, એમ કઈ રસ્તામાં ભગવાન પડ્યા જ મળી જતા હશે એવું બોલે ત્યારે લોકો પાસે કે હા વાત હાંસે છે, મહારાજ ભલે કે, પણ આમ કઈ ભગવાન મળી જતા હશે. એટલે અજ્ઞાની જેવોને મનમાં સંશયો બહુ હોય, અશ્રદ્ધા શ્રદ્ધા પૂરી ન હોય, એટલે નિષ્ઠા જામતી. એટલે ડર કરવું જોઈએ, ગીતા કહેશે, સદગુરુ કહેશે તો પછી આપણે માનવું જોઈએ, એવી વિશ્વાસ હોવો જોઈએ. કે ભગવદ્ ગીતા કહેશે, ગુરુ સમજાવે છે, પછી આપણે માનવામાં શું નુકસાન હશે. આપણે શું કરીએ, મંદિરે ભગવાન માનીએ, પણ બધે હૃદયમાં ભગવાન માનીએ નહીં, એટલે હૃદયના ભગવાન આપણને મળતા. તો જેવા મંદિરમાં માનીએ છીએ, જેવા આકાશમાં માનીએ છીએ, એવા હૃદયમાં પણ સમજો સર્વત્ર પરમાત્મા છે એવી નિષ્ઠા દઢ કરવી જોઈએ. એટલે ભગવાન કહે તન નિષ્ઠા, કે પરમાત્માની નિષ્ઠા કેળવો, પૂરેપૂરો શ્રદ્ધા હૃદયમાં પાકી કરો, પ્રભુ પૂર્ણ છે, સર્વ વ્યાપક છે, એ કઈ લેતા નથી, એ કઈ દેતા નથી, કરાવતા નથી, કરતા નથી, એવા અખંડ પૂર્ણ પરમાત્મા છે, અને એવો તમારો આત્મા પણ. એવી નિષ્ઠા કેળવો, પ્રભુની સાથે એક થઈ જાઓ, પ્રભુના ગુણો બધા ધારણ કરો, અને તદ્બુદ્ધય તદાત્માન તન્નિષ્ઠા તત્પરાયણા. અને કે હંમેશા પ્રભુ પરાયણ બનો, હાલતા ચાલતા બેઠતા ઉઠતા હું પ્રભુમાં છું, પ્રભુ મારામાં છે, પ્રભુ જ હાંચા છે, એ જ દિવ્ય છે, એ જ મંગળમય છે, એવી અભ્યાસ વૃત્તિ કરો. ભલે ઘરમાં રસોડું કરતા હો, ખાતા હો, પીતા હો, ફરતા હો, દુકાને હો, ખેતરમાં હો, ગમે ત્યાં હો,
પણ પ્રભુ પરાયણ રહો, હું પ્રભુમાં છું, પ્રભુ મારામાં છે, આ ખેતર જમીન બધું પ્રભુમય જ છે, પ્રભુ વગરની કોઈ વસ્તુ ખાલી નથી. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, આદ્ય તું, અંત તું, મધ્ય વ્યાપી રહ્યો કાર્યને કારણ તુજ કાવે, એક અદ્વૈત તું, વિશ્વવ્યાપી રહ્યો હરિહર બ્રહ્મા હે મગાવે. તો પરમાત્માનું જ્ઞાન દઢ કરો, પછી પરમાત્મામાં આત્મા સાથે પરમાત્માની સાથે એક થઈ જાઓ, પછી એમાં નિષ્ઠા કેળવો અને તત્પરાયણ થાઓ. એટલે એને જ પર સમજો, એને જ સાચું સમજો ને એને જ ઉત્તમ સમજો. પરાયણ એટલે ઉત્તમ સ્થાન એ જ છે, એ ઠરવાનું ઠેકાણું છે, છેલ્લે ત્યાં જ જવાનું છે. સમજીને જાઓ કે થાકીને જાઓ, પરાયણ જાઓ, પણ ત્યાં ગયા હોય ને છૂટ. ગમે એવા યોગી હોય, જોગી હોય, ભોગી હોય, પણ બધાને સમજીને કે પરાયણે. એક દિન જાવું હરિના ધામમાં, છે તેને ચાલો સંસારમાં. એક દિન જાવું હરિના ધામમાં, કેમ કે નદીઓ ને સાગરમાં જવાનું જ હોય છે, એમ બધાને પરમાત્મા ભેગું ભળવાનું જ હોય છે. એટલા માટે કહે છે એક પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરો. તમે અત્યારે ભળેલા જ હશ, પણ જ્ઞાન ન હોવાથી ગોથા ખાધા કરો છો. જ્ઞાન વિના બહુ ગોથા ખાધા, ને વળગ્યા હું ને મારું જો ને. એટલે આ ચાર કામ જે કરે, પરમાત્માની બુદ્ધિ એટલે પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરે, પરમાત્માની સાથે એક થવાનો અભ્યાસ કરે, નિષ્ઠા એટલે બરોબર શ્રદ્ધા કેળવે, બરોબર દઢ કરે, અને છેલ્લે પ્રભુ પરાયણ બની જાય, તો ગચ્છંત અપુનરાવૃત્તિમ, કે ફરીને પાછું ન હોવું પડે એવા અખંડ બ્રહ્મપદમાં લીન થઈ જાય. અને કોણ થઈ જાય? કે છે જ્ઞાન નિર્ધૂત કલ્મશા, કે જેને જ્ઞાન દ્વારા બધા પાપો ધોઈ નાખ્યા હોય. બધા પાપો એટલે જે આપણે ભૂલો કરીએ ને એ બધા પાપ કહેવાય. સરકાર દંડ ક્યારે કરે આપણને? કે ભૂલ કરીએ ત્યારે આપણને દંડ કરે. એમ તમને પૂછે તમને ગર્ભમાં કેમ જવું પડે, તો હું કહું કોઈને પરાણે કઈ લઈ જાય? સરકાર જેલ ક્યારે કરે? કંઈક ભૂલ તમારી સાબિત થાય એમ ગર્ભની જેલમાં જીવને જવું પડે, એનો અનુસાર જીવ ભૂલ કરે છે. તો હું ભૂલ કરે છે કે પરમાત્મામાં પ્રેમ કરવો, ખોટામાં પ્રેમ કરવો, એ નક્કી કરો. સાચામાં પ્રેમ કરો, ખોટામાં કરવો? પોતાની વસ્તુમાં પ્રેમ કરવો, પારકી વસ્તુમાં કરવો? પોતાની વસ્તુ લેવી કે પારકી લેવી? આ બધી આપણે ભૂલો કરી. એક ઘડી આધી મેં પુની હાથ, તુલસી સંગત સંત કી કટે કોટી. તો આપણે આ ઘણી ભૂલો કરી રહ્યા છે, અને એ ભૂલોને લઈને આપણે જન્મ મરણના ચક્કરમાં, અને એ ભૂલોને શાસ્ત્રો પાપ શબ્દ દ્વારા કહે છે. અપરાધ કહેવાય ને અપરાધ, એ અપરાધ એક પાપ કહેવાય. એટલે ન ભરવા ભૂલ ના ભારા, સમજવા ધર્મ ના ધારા, ખરું હિત હાથમાં તારા, વિચારી ચાલ દેવાલા. અખિલમાં સુરયો ખેલી, મરી જાવું બધું મેલી, છતી એ વાત છે છેલી, વિચારી ચાલ દેવાલા. એટલે જ્ઞાન નિર્ધૂત કલ્મશા, કે જ્ઞાન દ્વારા જેને બધા પાપો ધોઈ નાખ્યા હોય, એટલે બધી ભૂલો મટાડી દીધી હોય. તો ખાસ કરીને ઘણી ભૂલો છે, પણ છોકરા બે ભૂલો યાદ રાખો. તમે તમે કોણ છો? તો શું કહેશો બોલો? તમે કેવડા છો અને તમે ક્યાં છો? ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, તપાસ કરને તેનો. તો એ ભૂલ મટાડી દો. એક
તો શું થઈ જાય કે જે ભૂલ રૂપી જે પાપ થાય છે ને એ પાપ ને એટલે ખોટું બોલવું એ પાપ થાય, અને ખોટું બોલે એટલે જીવને ગર્ભની જેલમાં જવું પડે, ગડપણના દુઃખો ભોગવવા પડે, વારવાર એને મરવું પડે, આ બધા દુઃખો એટલે ભોગવવા. તો બોલો, તમે શરીર છો કે આત્મા છો? હું છોકરાઓ છો બોલો, આત્મા છો એ નક્કી છે? બોલો, એ નક્કી પહેલા કરી દે, હું હાજર અમારા આત્મા છું, તો એક ભૂલ મટે, અને એક ભૂલ મટે એટલે પછી તમે મરવા વાળા છો? બોલો, તો મરણનું દુઃખ મટી ગયું કે ના મટી ગયું? એક ભૂલ મટે તો એટલે ઘણા દુઃખો મટી જાય. પછી આત્મા ઘરડો થાય ન થાય? કેમ કે શરીર ઘરડું થાય પણ આત્મા ઘરડો થતો, જેમ આકાશ તૂટતું નથી, બળતું નથી, હડતું નથી, એમ આત્મા કોઈ દી બળે નહીં, જન્મે નહીં, મરે. એવું જ્ઞાન જો તમે થોડું પણ દઢ કરી લો ને તો બધી ભૂલોમાંથી છૂટતા. એટલે પહેલી ભૂલો તો દઢ કરો, હું આત્મા છું, પછી હું શુદ્ધાત્મા છું, પછી હું વ્યાપક આત્મા છું. કેવડો આત્મા છે એમ કે હું કહો છોકરો? બોલો, તમારો આત્મા કેવડો છે? શરીર જેવડો છે કે આકાશ જેવડો છે? તમે કઈ જોયો નથી હું કેવું? નથી જોયું એટલે જ ગુરુ પાસે સાંભળીને શીખવાનું, જોયો હોય તો પછી કહી જ દેવાના છો ને. નથી જોયું પણ ગુરુ દ્વારા સાંભળીને પાકું કરવું જોઈએ. જે સદગુરુ કે ને વચનમાં વિશ્વાસ રાખવો જોઈએ. જેને હોય ગુરુ વચને વિશ્વાસ, અભય પદ ગુરુ આપશે. જો તમે વ્યાપક બની જાઓ, આકાશ જેવા નિર્મળ સર્વત્ર વ્યાપક, તો કાળ તમને કઈ મારી શકે, એટલે તમે હદમાં ન આવી શકો, કોઈ તમને બાંધી શકે નહીં. હદ ઘર છોડી અનહદ ઘર આયો, ગગન મંડળ મઠ છાયો, અભ મોય આનંદ કો ઘર પાયો. જબ કૃપા ભઈ સદગુરુ કી, નિર્ભય નિશાન બજાયો, અબ મોહે આનંદ કો ઘર પાયો. સદગુરુની જ્યારે કૃપા થાય એટલે સદગુરુના વચન જો આપણે માનીએ તો આત્મા ક્યાં છે, કેવડો છે શીખી જવું, અને તો બધી ભૂલો તમારી ભાંગતી જાય. ભૂલવણી ભાંગે તો શાંતિ. એટલે ભૂલોને લઈને જેનું નામ ગુનો કહેવાય ને, એ પાપ કર્યા કહેવાય ને, એને લઈને જન્મ મરણના ચક્કરમાં ભટકવું પડે છે. જેમ જેલમાં કોને જેને જેને ભૂલ કરી ગુનો કરે ને જેલમાં જવું પડે, એમ જે ન ખાવાનું ખાય ને રોગી થાય ને દવાખાને જવું પડે. કેમ કે રોગી થાય ત્યારે દવાખાને જવું પડે ને, તો રોગી કેમ થાય? કે ન ખાવાનું ખાય, ન કરવાનું કરે, ન પીવાનું પીવે, ન હોવાનું હોવે, ન ભોગવવાનું ભોગવે, એટલે પાપી દુઃખી રોગી. આ બધા રોગ આવે એટલે એને લઈને આપણે દવાખાનામાં ભરતી થવું પડે, અને વારવાર જમના માર હુકામ ખાવા પડે. જેમ કોઈ પારકા ઘરમાં પહેરી જાય ને, અને પોલીસ આવે તો શું કરે? મારીને નીકાળે. એમ બીજી ભૂલ હવે શીખો તમને, તમે આ શરીર મારું મારું કોઈ તમારું છે? પાંચ ભૂતનું જ શરીર કોનું છે? છોકરા ખબર છે તમને કોનું શરીર છે? એટલે એ પહેલું શીખો, આ શરીર પાંચ ભૂતોનું છે એટલે ભગવાનનું છે. પૃથ્વી કોની? પૃથ્વી આપણને બનાવતા આવડે છે? આવડે પૃથ્વી બનાવતા? તો ખેતર બે ચાર બનાવી નાખો ને, પ્લોટ એક બનાવી નાખો નવો, વગર પૈસે થઈ જાય. તો પ્લોટ કોઈ જમીન બનાવી શકતું નથી, પછી વરસાદ વરસાવી શકે છે? વરસાદ ઘણો જોઈ પણ વરસાવી શકાતો? તો પાણી બનાવી શકાતું નથી. નવું હોય એને આખું પાછું કરી શકો, પણ નવું કોઈ બનાવી શકતું? તાર હું સૂર્ય ઉગાવી શકો, પ્રકાશ આપી શકો તમે? એટલે સૂર્ય ઉગાવી શકાય નહીં, પછી હું ન કહી હવા ચલાવી શકાય, અને છેલ્લું આકાશ એટલે પોલું કઈ પોલાણ નવું કરી શકાતું છે? એને આગું પાછું કરી શકો, અહીંથી અહીં માટી નાખો, અહીંથી અહીં પોલું કરો, અહીંથી અહીં પોલું, નવું પોલું કઈ ઊભું કરી શકાતું? એટલે આ પૃથ્વી જળ તેજ વાયુને આકાશે પાંચ મહાભૂતો કહેવાય છે. એકલા ભૂતો કહેતો સમજવું, મહાભૂતો કહેતો એ, એટલે મહાભૂત એટલે છે કે એવા મહાન ભૂતો છે કે જે બધાને ખાઈ જાય ને, બધાને આપી શકે ને, બધાનું લઈ પણ, એટલે બધું એમાં થાય ને એમાં ને એમાં બધું
જેમ ભૂતોને વશમાં કરો ને તો તમારું કામ કરે ને ભૂતોને વશમાં ન કરો તમારું બધું હોય એ ખાઈ જાય. એમાં અગ્નિ છે વશમાં હોય ને તો તમારું ભોજન પકાવીને સારું કરી દે, અને જો કાબુમાં ન રહે તમને બાળી મૂકે ને તમારા કપડાં નહીં બાળી મૂકે ને ઘરને બાળી મૂકે. એટલે આ નદીનું પૂર આવે ને ત્યારે જો તમે વશમાં રાખી શકો કાંઠામાં બાંધી શકો તો તમારે પીવા વાપરવામાં કામમાં આવે, નકર પછી જો તમારી ઉપર ચડી જાય પાણી તમને ડૂબાડી પણ. એટલે આ તો ભૂતો છે એટલે એને વશમાં રાખવા પડે, ઇન્દ્રિયોને એટલે વશમાં કરવી પડે, મનને વશમાં રાખવું પડે, બુદ્ધિને પોતાના કંટ્રોલમાં કરવી પડે. આ બધાને વશમાં કરો તો પછી તમારી ભૂલોને તમે મટાડી શકો. તો પહેલી ભૂલ છે શરીરને હું માનવું, યાદ રહ્યું છોકરા. અને બીજી ભૂલ શરીરને મારું મારું કરવું. શું કરવું બોલો? જો આ ભૂલ ભાંગતા જશો ને તો પછી તમને ભ્રાંતિ થોડી ઓછી થશે, દુઃખો ઓછા. તમને જે મારું મારું વળગ્યું છે ને જીવને, આ પત્ની મારીને, ઘર મારું, ગામ મારું, દુકાન મારી, નામ મારું, જાતિ મારીને, કુળ મારું, આ મારા મારાની દોરીમાં જીવો લાંબે બંધાઈ રહેલા છે. પણ ભગવાનને મારા કહેતા નથી. શું નથી કહેતા બોલો? તમે બન્યા છે એમાંથી, ભગવાનમાંથી. કોને આધારે જીવો છો અને જવાનું ક્યાં? તો ભગવાન હાચા હગા છે પણ જીવો એને મારું કહેતા. એટલે આ બધી ભૂલો કરે ને એ ભૂલોથી જીવને જન્મ મરણના ચક્કરમાં, જો પ્રભુને લઈ લે તો જન્મ મરણના ફેરા મટી જાય ને પ્રભુમાં પ્રેમ ન કરે જન્મ મરણના ચક્કર ઉભા થાય. એટલે કર પ્રભુ સંગાથે ડડ પ્રીતડી રે મરી જાભુ મેલીને ધન માલ અંત કાળે સગુ કોયનો રે. એટલે જ્ઞાન નિર્ધૂત કલ્મશ, કે જ્ઞાન દ્વારા જેને બધા પાપો ધોઈ નાખ્યા હોય એ ગચ્છંતે અપુનરાવૃત્તિ, એ જન્મ મરણના ફેરામાંથી છૂટીને મોક્ષ ગતિને પ્રાપ્ત થઈ જાય છે. આવા જ્ઞાની હોય આવું જીવન જીવતા એનું જીવન કેવી થાય, કેવી દ્રષ્ટિ રાખે? તો ભગવાન આગળ કહે છે, વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની સેવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિના. ભગવાન કહે છે જેને આત્માનું જ્ઞાન હોય, જેને પરમાત્માનું જ્ઞાન હોય, એટલે જે ચાર વાતો અમને બતાવી ને, તદ બુદ્ધય, તદ આત્માન, તદનિષ્ઠા, તત્પરાયણા, કે જેને પ્રભુનું પૂર્ણ બ્રહ્મ જ્ઞાન હોય, પછી પ્રભુનો આત્મા એક જ છે એવું દઢ અનુભવ હોય, પછી એમાં નિષ્ઠા એટલે શ્રદ્ધા હોય, અને એ જ પરાયણ થઈ ગયા હોય, એમાં જ માનતા હોય, બીજું કંઈ માનતા જ ના હોય, તો એને જ્ઞાન દ્વારા બધા પાપ છૂટી જાય છે અને બ્રહ્મલોકમાં એટલે પોતે મુક્ત થઈ જાય છે. એનું જીવનમાં કેવી દ્રષ્ટિ હોય કે વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણમાં, અને બ્રાહ્મણે ગવિ હસ્તીની, ગવિ એટલે ગાયમાં, હસ્તીને એટલે હાથીમાં, સુની એટલે કૂતરામાં, સ્વપચ એટલે ચાંડાલમાં. સ્વપચ એટલે સો એટલે કૂતરાને જે પકાવીને ખાય એને સ્વપચ કહેવાય, એટલે ચાંડાલ. અને આ બધામાં પંડિતા સમદર્શિના, કે જે જ્ઞાની પુરુષો એ બધામાં સમાન દર્શન કરે એટલે બ્રહ્મ દર્શન કરે. સમ નામ બ્રહ્મનું છે, સર્વત્ર રહે, બધામાં હરખું રહે અને બ્રહ્મ કહેવાય છે, એટલે બધામાં બ્રહ્મ દર્શન કરવા. તો કેમ થાય? તો જેમ માટીમાં બનેલામાં માટી જ બધી હોય, પછી માટીનો હાથી હોય કે માટીનો ઘોડો હોય કે માટીનું પ્લેન હોય કે માટીની મોટર હોય કે માટીની સાયકલ હોય, પણ માટીમાંથી બનેલામાં શું હોય છોકરાઓ બોલો? માટીનો ઘોડો હોય તો એ માટી હોય ને માટીનો હાથી હોય તો અંદર. એમ આ પાંચ ભૂતોમાંથી બનેલા જગતમાં પાંચે ભૂતો ભગવાનમાંથી બનેલા છે, એટલે બધામાં ભગવાન સમાઈ રહેલા છે, એટલે સર્વમાં પરમાત્મા સમાન રીતે રહ્યા છે. તો એને સમજવું તો કયા રૂપમાં છે? અસ્થિ ભાતીને પ્રિય રૂપમાં, સચ્ચિત અને આનંદ રૂપમાં. અસ્થિ ભાતી પ્રિય રૂપ બ્રહ્મનું મિથ્યા છે સંસાર, નામ રૂપને ટાળી જશો તો જડશે તુજને સાર, ઈશ અંતરમાંથી મળશે અવિદ્યા મૂળ થકી બળશે ઉઘડશે અંતરની બારી,
ब्रह्म सदरूप सुखाकारी सतचित आनंद सर्वमा भरिरयो भरपूर दिन रजनी रह रंगमा निर्मल वर से नूर अहा हरि भालो भरपूर दोष करम तो रेसे दूर खखा खांडना विवाह भरे कोयल का गड़ो कुंजर करे मीन मगर बहु जल चर जात जेवू बीबू देवी भात मिसरी जोता तो मन ठरे खखा खांडना विवाह भरे। तो पहला खांड माथी बनू से एटली खबर पड़वी जोईए। खांड माथी बनेलो कोयल होय कागड़ो होय कुंजर एटले हाथी होय गमे ते बनाव्यो होय मीन मगर बहु जलचर जात मीन एटले मछली बनाव्यो होय मगर बनाव्यो होय पण अंदर तो खांड खांड ने हाकर माथी बनेला मां बधे हाकर ज होय एम परमात्मा थी बनेला जगत मां बधे परमात्मा होय। ब्रह्म थकी जे जगत थयुते ब्रह्म स्वरूपे देखे जो ने कनक थकी कट कुंडल थया दे कनक रूप करी लेखे जो ने। હવે થોડી શંકા તમારી મટે એટલે થોડું સાંભળતા જજો ખંડન માટે નહીં તમારી સંશયો મટાડવામાં સંશય હું થાય તમને કોઈ કે ભગવાનનું આવાહન કરો અને ભગવાનને બોલાવો અને ભગવાનનું વિસર્જન કરો પૂજા કરે તાર કરે છે ને કે ભગવાનને બોલાવો પછી ભગવાનને બેહાર્યા પછી ભગવાનને હુવરાવ્યા પછી ભગવાનને કીધું હવે તમારે ઘરે તમે તો એ શું કહેવાય તો એ છોકરાનો ખેલ કહેવાય શું કહેવાય બોલો તમે ખેલ શું કરો માટીમાંથી કંઈક રમકડું બનાવો ને પછી એને રમાડો ને એને રંગો ને એને હારો કરો ને છેલ્લે તોડીને એટલે કહી દો માટીનું રમકડું માટી ભેગું તો જેમ તમે તમારું રમકડું રમ્યા ને એમ જે લોકો ન સમજે જ્યાં સુધી ત્યાં સુધી એ રમકડા રમ્યા કરવાના કેમ કે બનાવવું રસવું રમાડું છેલ્લે મને અંદર લીન કરી તો અંતિમ દ્રષ્ટિ એ છે જ્ઞાન દ્રષ્ટિ દ્વારા અખંડ બ્રહ્મ દ્રષ્ટિ કરવી એટલે જ્ઞાન અગ્નિમાં જેના બી વાસના ભળી જાય એને જન્મ મરણના ફેરા રહેતા નથી અને જેને જ્ઞાન નથી થતું સર્વત્ર પરમાત્મા છે સમજાતું નથી એને શું થાય કે આ મારું ના હારું ના તારું ના મોળું ના મને ગમે ના મને ના ગમે એટલે હારું મોળું રાગ દ્વેષ થાય ઈર્ષા દેખાય થાય એટલે એને જન્મ મરણના ફેરા ઉભા થાય રાગ દ્વેષ રહ્યા રુધિયામાં અનેક દુઃખ ઉપજાવે રાગ દ્વેષ રહ્યા રુધિયામાં અનેક દુઃખ ઉપજાવે કલ્પદ્રુમ ચિંતામણી સરખી કલ્પદ્રુમ ચિંતામણી પ્રભુ ભક્તિના ભાવે રે જંજાળી જીવડે મુક્તિની જુક્તિ ન જાણી। તો એટલું યાદ રાખો ન કરે એના કરતા જેવું કરે હારું પણ જો તમને હારું સમજાતું હોય તો બેડો પાર થશે અને નહીં સમજો તો પછી અડધામાં ભટકવું પડશે કેમ કે તમને દવા આવડતી હોય તો રોગ મટાડી શકો ના આવડતી હોય તો મટાડી શકો એટલે જો એટલે શીખવું જો આ બધું શીખશો ને તો તમારા બધા ભ્રાંતિઓને શાંતિ થઈ જશે તમારા કામ ક્રોધ લોભ મોહ રાગ દ્વેષ બધા એ છૂટી જશે મારું તારું ઈર્ષા દેખાય છૂટી જશે નકર પછી મારા ભગવાનને તારા ભગવાનને ઊંચા ભગવાનને હારા ભગવાન આઈ ભગવાન વધારે આવ્યા ને મને સ્વપ્નમાં ભગવાન આવ્યા ને તને ભગવાન ન મળ્યા એમ મારું તારું ઈર્ષા દેખાય ઊભી કોની અંદર ભગવાન નથી બોલો છોકરાઓ કોની અંદર ભગવાન નથી બધાની અંદર છે કે નહીં એ સમજવું કે બધાની અંદર પૂરા ભગવાન ભરપૂર ભર્યા છે પછી એ બ્રાહ્મણ હોય કે ગાય હોય કે હાથી હોય કૂતરું હોય કે છપા ચાંડાલ હોય પણ બધામાં ભગવાન એક હરખા છે એવું સમજે એનું નામ જ્ઞાની કહેવાય છે પંડિતા સમદર્શીના
તો કોઈ એમ કે બધામાં ભગવાન છે તો કેમ ઝઘડતા હશે? એટલે બ્રહ્માકુમારી વાળા એમ કે બધામાં ભગવાનો તો ઝઘડે હું કામ? એટલે તમને એક ભ્રાંતિ એવી થાય કે હા બધામાં ભગવાન તો ઝઘડે હું કામ? ઝઘડે છે એનું કારણ છે જ્ઞાન નથી. શું નથી બોલવો? બે ભાઈ ભાઈ હોય ને પણ એને મા બાપ ખબર ન હોય, કર્ણ અને અર્જુન કોણ હતા બોલો? પણ તોય શું કામ ઝઘડ્યા? કે એને હું કુંતી નો પુત્ર છું એમ કર્ણ ને નક્કી નહોતું, કે કુંતી કીધું તોય પણ અંદર ઉતર્યું નહીં. કેમ કે એને કર્ણ ની હારે ઓલે દુર્યોધન હારે મિત્રતા થઈ ગઈ. એમ આપણે આ જગતના જીવોની હારે મિત્રતા થઈ ગઈ તો મહાત્મા કે કરે તો અંદર ઉતરતું. કેમ કે જગતના બધા લોકો તમને એવું ઠસાઈ દીધું ને તો ભગવાન ઉપર છે ને, ભગવાન આવશે ને, ભગવાન લઈ જશે ને, ભગવાન આમ કરશે, એટલે તમને ઓલું ઠસી ગયું ને આ ઠસતું. એટલે પછી આ કથા સાંભળીને શું કરવું પડે બોલો? કે ભગવાન કે હાંચું કે દુનિયા કે હાંચું, ગુરુ કે હાંચું કે આપણે ગમે તે ભટકાવે એ હાંચું, આપણે કોને આધારે તરવું છે? જે ગુરુ જેને આધારે તરવું એનું માનવું છે, દુનિયાને જેમ કેવું હોય એમાં. કેમ કે તરવું હોય તો પછી ગુરુ કેમ માને તો તરે, નકર ક્યાંથી તરે? તમે જે નાવમાં બેઠા અને સામે કાઢે જવું એ નાવો હાલે માલવું જોઈએ, એની હારે તમારે રહેવું જોઈએ, નકર પછી તમે કાંઠે પગ રાખી મૂકો તો ન રહે નાવમાં ન રહે. એમ જે લોકો ગુરુનું કયું સાંભળીને જીવનમાં ઉતારતા નથી, ગીતાનું હૃદયમાં માનતા નથી, એની ભ્રાંતિઓ મટતી નથી, એનો ભેદ મટતો નથી ને એને શાંતિ થતી નથી. શાંતિ પમાડે તેને સંત કહીએ, ઓ ભાઈ એના દાસના દાસ થઈ રહીએ રે. શાંતિ પમાડે તેને સંત કહીએ. તો પૂર્ણતા આવે તો શાંતિ થાય ને, અધૂરા પણ હોય તો અશાંતિ ઉભી. આને ભગવાન મળ્યા ને આને ના મળ્યા ને આને ઓછા મળ્યા ને આ વૈયા ગયા ભગવાન ને, હું આમ કર્યું તો ભગવાન વૈયા જશે ને આમ થશે, એ ભ્રાંતિ મનમાં રહે તો શાંતિ ક્યાંથી? પણ પૂર્ણ ભગવાન છે, એક રસ પરમાત્મા છે, પ્રભુ સિવાય બીજું કંઈ છે જ નહીં એવી ભાવના જેટલી દઢ કરો તો હાલો તોય પરમાત્માનો, ઊંઘો તોય પરમાત્માનો, જાગો તોય, જીવો તોય પરમાત્મામાં, મરો તોય પરમાત્માના ઉપરે પરમાત્મા, નીચે પરમાત્મા, આગે રામ પીછે રામ, જીત દેખું તીત રામ હિ રામ, શિયા રામમય સબ જગ જાણી, કરો પ્રણામ જોડી જુગ પાણી. અંગ્રેજો હતા ને અંગ્રેજો, તારે મેટ્રિક ભણવા દે, વધારે ન ભણવા દે, વધારે ભણે ને તો સાહેબ થઈને એની હામા થાય, એટલે એના ક્લાર્ક બની રાખે, એનું થોડું થોડું કામ કરે, એટલું ભણે, બહુ ભણાવવા તો એને પાછા પાડવાનું મહેનત. આજે અત્યારે સરકાર એમ જ કરવા માંગે, જાજા ભણે તો વળી નકામા આગળ જાય ને, એટલે મેટ્રિક સુધી જ ભણવા દે ને પછી ફેલ કરી નાખે, અડધા રટખડતા ને ભટકતા. એમ આ સંસારમાં પણ જે ઉત્તમ જ્ઞાની ગુરુ કૃપાળુ હોય ને એ તમને નરમાંથી નારાયણ સુધીનું શીખવાડે, અને બીજા તો એમ જ કે ભગવાન કૃપા કરશે ને, ભગવાન આવશે ને, ભગવાન તમને વૈકુંઠમાં લઈ જશે ને, ભગવાનનો રથ આવશે ત્યારે એમાં તમે બેસી જજો ને, તમારું કલ્યાણ. એટલે લોકો આશામાં નાશામાં રહે કે રથ આવશે ત્યારે આપણે જશું ને આપણું કલ્યાણ. પણ અત્યારે ભગવાન હાજર હાજર છે એમ જીવ સમજે ને સમજાવે ને એટલે પોતે ડૂબે ને બીજાને. તો રોજ અભ્યાસ કરો કે પ્રભુ પોતામાં પોતે પરિબ્રહ્મ મા પ્રભુ વિના દિશે નહીં કાંઈ, બ્રહ્મ રસ પીજીએ જેમ સરિતા સાગર માં જઈભળ, તેનું નામ નદી ટળી જાય, બ્રહ્મ રસ પીજીએ કહે પ્રીતમા સદા ગુરુ સેવતા ટળે અંતર કરસ થાય, બ્રહ્મ રસ પીજીએ. ઘણાને એમ થાય
કે કીડી હાકર થઈ જાય તો પછી હાકરનો રસ કેમ મળે, ઘણા એવું તમને શીખવાડશે. કીડી જો હાકર થઈ જાય તો હાકરનો રસ કેમ લેવો પછી કહેશે. એમ ઘણા શું કે આપણે ભગવાનમાં ભળી જાય પછી ભગવાનનો લાભ આપણને કેમ, તો નદીને દરિયાનો લાભ મળતો છે કે નહીં મળતો એ બોલો. તો નોખીરે એને લાભ મળે કે ભેગું ભળે એને લાભ મળે? નોખારે લાભ મળે, ભેગા ભળો તો લાભ મળે. કોઈ પણ પાર્ટીમાં કોંગ્રેસમાં ભળો તો કોંગ્રેસની બધી જેટલી ઓફિસો હોય તમને મળે, ભાજપમાં ભળો તો ભાજપની ઓફિસો તમને મળે, જે દેશમાં વિદેશ અમેરિકામાં રહો તો અમેરિકાના બગીચાને ફરવા હરવાનું તમને મળે, અને પાકિસ્તાનમાં રહો તો પાકિસ્તાનનું મળે, જેમાં રહો એમાં આફ્રિકામાં રહો તો આફ્રિકાનું. પણ એમાં ન ભળો તો ભલે, તમે ભલે અહીં રહો અમેરિકા તમારું હોય પણ ત્યાં ન જાઓ ત્યાં સુધી તમને કંઈ લાભ થાય એમ. અમેરિકાના માણસો અહીં રહે ત્યાં રહે તો એને અહીંનો લાભ ન થાય. એમ નક્કી કરો તમારે શેમાં રહેવું છે. એટલે આપણી પ્રાર્થના તો છે કે અસત્યો માહિતી પ્રભુ પરમા સતે તું લઈ જાઉંડા અંધારે દે પ્રભુ પરમા તેજે તું લઈ જા મહા મૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા તું હીણો છું તો તુજ દર્શનાદાન દઈ જા. તો અસતમાંથી પરમ સતમાં લઈ જાઓ. છોકરાઓ ધ્યાનથી સાંભળો, અસત કોને કહેવાય, સત કોને કહેવાય અને પરમ સત કોને કહેવાય, લખતા હોય લખો. સદા ન રહે તે અસત્ય, દેખાવા છતાં ના રહે તે અસત્ય. દેખાય ખરું પણ રહે નહીં, જેમ ઝાંઝવાનું જળ દેખાય ખરું પણ રહે નહીં, સપનું દેખાય છતાં રહે નહીં, એમાં શરીર દેખાય છતાં રહેવાનું. એટલે લખો કે શરીર અસત્ય છે, કેમ કે દેખાય છે છતાં રહેવાના. લાખો શરીરો મરી ગયા, લાખો માટી ભેગા પડી ગયા, કઈ કૂતરા ખાઈ ગયા અને કઈ કાગડા ખાઈ ગયા અને કઈ માટી ભેગા પડી. કાંઈક ખાધા કાગ કૂતરી ગયું સર્વ સંસાર સમર સમર રૂડા રામને. તો સદા ન રહે તે અસત્ય લખ્યું, પછી સદા રહે તે સત્ય. જે સદા રે હંમેશા હોય હોય ને હોય, ત્રણેય કાળમાં ભૂતકાળ ભવિષ્યકાળ અને વર્તમાન કાળ ત્રણેય કાળમાં જે રે એને સત્ય કહેવાય. હંમેશા છે છે ને, આ જન્મ પહેલા એ આત્મા હતો, આ જન્મમાં પણ આત્મા છે, આ જન્મ પછી પણ આત્મા રહેવાનો છે. એટલે આત્મા સત્ય છે એ લખી રાખો બરોબર, આત્મા સત્ય છે. રહ્યું યાદ બોલો, શરીર અસત્ય છે ને આત્મા સત્ય છે. કેમ કે એ જન્મ મરતો નથી, સદાય રહે છે, પહેલા હતો અત્યારે છે ને પછી રહેવાનો છે, હંમેશા છે છે ને છે. એવું યાદ રાખો, ન સમજાય તો માની લ્યો. ગુરુના વચન માનવાથી લાભ થાય છે, વિશ્વાસ કરવાથી જ જ્ઞાન થાય છે, નકર જ્ઞાન થતું જ. એટલે બરોબર પાકું કરી લેવું કે શરીર અસત્ય છે, આત્મા સત્ય છે અને પરમાત્મા પરમ સત્ય છે. પરમ સત્ય એને કહેવાય સદા રે અને સર્વમાં રે, સદા રે અને સર્વમાં રે, તો એ પરમ સત્ય કહેવાય. એટલે પરમાત્મા પરમ સત્ય છે, કેમ કે સદા રહેશે અને સર્વમાં રહેશે. હવે કેમ સદા રહેશે, તો કારણ હોવાથી. એ શબ્દ એક લખી રાખો, કારણ હોવાથી. કારણ એટલે જેમ જગતનું કારણ ઘડાનું કારણ માટી છે, તો ઘડાની પહેલાં માટી હોય, ઘડાની અંદરે માટી હોય અને ઘડો ફૂટી જાય તો માટી થઈ જાય. હોના હારનું કારણ હોનું હોય, તો હાર પહેલાંય હોનું હોય, હારની અંદરે હોનું અને હાર ગળી જાય તો એ શું. એમાં જગતની પહેલાંય પરમાત્મા, જગતની અંદરે પરમાત્મા, જગત તૂટી જાય તો એ પરમાત્મા રહેવાના છે. એટલે સદા રહે છે, સમજાઈ ગયું છોકરાઓ? સદા રહે એ સત્ય અને સાથે સર્વમાં રહે. હવે સર્વમાં કેમ રહે એ બરોબર કરો, જે માટીના ઘડામાં સર્વમાં માટી હોય, દોરામાંથી બનેલા બધા કપડામાં દોરા હોય, પાણીમાંથી બનેલા બધા બરફમાં પાણી હોય, એવું નહીં કે એક ખૂણે પાણી હોય અને બીજે ખૂણે કંઈક માટી હોય. બરફમાં બધે શું હોય બોલો? એક ખૂણામાં પણ કંઈ પાણી વગરનું ન હોય. ભગવાનથી બનેલા શું હોય?
परमात्माथी बनेलामां बधे परमात्मा भरपूर भरेला होय, जेम लोटमांथी बनेली रोटलीमां हुं होय, बधे खूणे खांसरे बधे लोट ज होय, लोट ज पाकी गयो एटले रोटली थई गई, એમ પરમાત્માથી બન્યા એ આખા જગતમાં પરમાત્મા ભરપૂર ભરેલા છે. એટલે સિયારામમય સબ જગ જાણી, કરું પ્રણામ જોડી જુગ પાણી, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોઈ હમ જાના. હવે ત્રણ વાત યાદ રહી ગઈ ને, અસત્ય શરીર, સત્ય આત્મા અને પરમ સત્ય પરમાત્મા. યાદ રહ્યું બેનો? ઊંઘે છે, ખાંભળે છે? જાગજે જાગજે જીવડા જાગજે રે, તારી મૂડી મફતમાં જાય, તારું આયુષ ઓછું થાય. જાગજે જાગજે જીવડા જાગજે રે. જાગજે એટલે સમજો, તો નહીં સમજો તો ઊંઘમાં રહેશો તો વયું જશે તમારું. એટલે ઊંઘશો નહીં અને મનને બહાર જવા. ઊંઘ આળસ ને વાત મસ્કરી, કરવી હોય તો જાઓ બારા રે, પ્રેમ ધરીને કથા સાંભળવા આવો ને મારા વાલા રે. તો અસત શરીર, સત આત્મા અને પરમ સત્ય પરમાત્મા. હવે ત્રણેય આપણી પાસે છે કે નહીં બોલો? બધાની પાસે શરીર છે કે નથી? શરીર વગર છે નથી? સાંભળો, તમે શરીર છે ત્યારે જ બેઠા છો ને, તો શરીર તો બધાની પાસે છે. હવે અંદર આત્મા હશે કે નહીં હોય? જીવ નીકળી જાય તો સાંભળી શકો? જીવ નીકળી ગયો તો રામ બોલો ભાઈ. એટલે નક્કી છે કે તમારી અંદર જીવ છે, એટલે તમે જાગો છો, બોલો છો, સાંભળો છો. હવે જીવ છે તો જીવની અંદર કોણ છે? પરમાત્મા. જેમ કપડું છે એમાંથી બન્યું, તો એટલે કપડામાં દોરા છે. હાર હોનામાંથી બન્યો, અંદર હોનું છે. એમ આત્મા પરમાત્માથી બન્યો, એટલે આત્મામાં પરમાત્મા છે. અને તમને પહેલાં કહ્યું પરમ સત્ય કોને કહેવાય? સદા રહે અને સર્વમાં રહે, એટલે સર્વમાં હોય એને જ પરમ સત્ય કહેવાય. તો પરમાત્મા સર્વમાં છે અને સદાય છે છે ને છે. એમને ક્યારેક પહેલાં હોય ને અત્યારે ન હોય. ઘણા શું કહે, એ તો બધું કળયુગમાં જ્ઞાન હોય, અત્યારે ઓલે સતયુગમાં હોય અત્યારે કંઈ જ્ઞાન થતું. ઘણા એવું કે કળયુગમાં નામ જ લેવાય, કળયુગમાં આમ ન થાય. એટલે કળયુગમાં કંઈ ભગવાન થોડા વહી જાય છે? કંઈ ભગવાન કળયુગમાં વહી જાય તો કોને આધારે રહે? ડાયવર ન હોય તો ગાડી હાલે? કપડામાં દોરા નીકળી જાય તો કપડું કોનાથી રહે? એમ ભગવાન જો વયા જતા હોય કળયુગમાં તો જગત રહે જ. એટલે પરમાત્મા પહેલા હતા, અત્યારે છે અને પછી રહેશે, અને સર્વમાં વ્યાપી રહેલા છે. એટલે બધાના આત્મામાં પરમાત્મા છે. યાદ રહ્યું છોકરાઓ? બોલો. હવે તમારી અંદર ભગવાન હોય તમને મળ્યા કહેવાય કે ન મળ્યા કહેવાય? બોલો. જેમ કપડાને દોરા મળ્યા છે કે નહીં? બરફને પાણી મળેલું છે કે નથી મળેલું? હારને હોનું મળેલું છે કે નહીં? હારમાં હોના વગર રહી શકે? એમ આત્મા કોના વગર ન રહે? એટલે આત્માને પરમાત્મા મળેલા છે. હવે તમે આત્મા શું કીધું હતું ને, તો આત્માને કોણ મળ્યા છે? પરમાત્મા. છતાં આત્મા રહેશે ક્યાં? પરમાત્મામાં રહે માનો છો કે શરીરમાં રહે માનો છો? ક્યાં રહે માનો છો? શરીરમાં માને તો સારો, તો ઘરમાં રહે માને. હું તો સુરતમાં છું, આ બંગલામાં છું, મોટરમાં છું. શરીરમાં રહે ત્યાં સુધી હજી સારું, તો આત્મા તો કમસે કમ થાય. પણ શરીરને જ હું માનવા લાગે, પછી હું બંગલામાં છું, મોટરમાં છું, ઘરમાં છું, ગામમાં, આ બધી ભૂલો કરે પછી ક્યાં જવું પડે? બોલો. પછી જગતમાં જીવને ભટકવું. એટલા માટે આ ભૂલો ન કરવી, ભૂલ મટાડી દેવી, અને જો દઢ જ્ઞાન કરી લેવું જોઈએ કે હું પરમ સત્ય પરમાત્માને આધારે છું, હું અજર અમર આત્મા છું અને પરમાત્માને આધારે છું. પરમાત્મા છું એટલું સમજી જાવ તો વધારે સારું, પણ ન સમજો પ્રભુને આધારે છું એમ તો સમજો. કે તારે આધારે અમે જીવીએ ને કઈ, તારે આધારે બાંધ્યા પ્રાણ રે આવેલા આશા ભર્યા. તો પાકું કરો, શરીરનો આધાર આત્મા, આત્માનો આધાર પરમાત્મા. શરીરની પહેલા આત્મા હોય ને આત્માની પહેલા પરમાત્મા હોય. સમજ આવે છોકરાઓ? બોલો.
शरीर ने पहला होय आत्मा ने आत्मा ने पहला होय એટલે શરીર આત્માને આધારે રહે અને આત્મા પરમાત્માને આધારે રહે. હવે આ બધા નામ જુદા છે, વસ્તુ જુદી નથી. સરખી રીતે સમજો, જેમ પહેલા પાણી હોય ને પછી બરફ થાય ને બરફને વધારે કઠણ કરીને આગળ તો માટી જેવું થઈ જાય, પણ મૂળ શું છે? પાણી. કેમ કે ફરીને ઓગળી જાય તો શું થઈ જાય? પાણી થઈ જાય. એટલે બરફ કહો કે પાણી કહો, શું છે બોલો? જુદું છે કંઈ? કેવલ બોલવામાં જુદું છે. બરફ ગાંગડો થઈ ગયો એટલે બરફ કહેવા લાગ્યાનો, પીગળી જાય તો પાણી થઈ જાય. એમ હાર બનાવીને કે હોની એટલે હાર થઈ ગયો, એને ગાળી નાખે તો સોનું થાય. એમ તમારો આત્મા કહો કે પરમાત્મા કહો, તમે શરીર જેવડો કહો એટલે આત્મા કહેવાય, અને સર્વ વ્યાપક કહો તો પરમાત્મા કહેવાય. એટલે શરીરની અંદર ગણ્યા ગણ્યા કરો ત્યાં સુધી એને જીવ ને આત્મા કહેવાય, અને સર્વ વ્યાપક ગણો ત્યારે શું કહેવાય બોલો? એનો એ જ આત્મા. જેમ ઘટાકાશ છે ને એ જ મહાકાશ છે. ઘડો ફૂટી જાય તો આકાશ ક્યાં ભળી જાય? એમ ભિન્ને કુંભે યથાકાશ તથાત્મા પરમાત્મની તથૈવ જ્ઞાની જીવાત્મા પરબ્રહ્મણી લીયતે. જેમ ઘડો ફૂટી જવાથી ઘટાકાશ મહાકાશમાં ભળેલું જ હોય છે, પણ ભળી ગયો એવો ડડ અનુભવ થઈ જાય. જ્યાં સુધી ન સમજે ત્યાં સુધી નખું છે એમ લાગે, પણ સમજે એને તો ન તૂટે તોય ભળેલો છે એમ જ. એમ જ્ઞાની પુરુષોને તો તારે ભગવાન ભેગો જ છું એવું જ્ઞાન થાય છે. અજ્ઞાનીને એમ લાગે મળશું તારે ભગવાન ભેગા ભળશું, પણ જ્ઞાનીને હું સમજાય કે હું ભગવાનની ભેળો છું. કપડું દોરાની ભેગું છે કે નખું છે? કે ફાટે પછી ભેગું થાય, કારણ હું કે ફાટે તારે ભેગું થતું છે. એમ ઘડો ફૂટે ત્યારે માટી થાય કે ઘડો હોય તો એ માટી હોય? ફૂટ્યા પછી માટી થાય એમ તમને દેખાય, પણ આમ તો ઘડો હોય તો એ માટી જ હોય, કઈ હોનું હતું? એમ આ તમે અત્યારે શરીરમાં હોય તો એ આત્મા પરમાત્મા જ છે, બીજું કંઈ છે જ. પણ અજ્ઞાનને આવરણ લઈ અને જીવો પોતાને જીવ માને શરીર માને, જેમ કર્ણ દાસી પુત્ર માનતો થયો, હતો કુંતી પુત્ર પણ માનતો થયો દાસી પુત્ર, એમાં જીવ બ્રહ્મરૂપ છે, પણ અજ્ઞાની જીવ જીવ થઈને ભટકે છે. એટલે શિવ જીવ ટળવાનું હાથ છે જેને તે પ્રભુ ભાવે ભજીએ, કહે પ્રીતમ સ્વામીને સેવો અન્ય પદાર્થ તજીએ રે, સંસારી જીવે પ્રભુ સાથે તને કીધું. હવે શરીર આત્મા અને પરમાત્મા ત્રણેય આપણી પાસે છે ને, તો કોની હારે રહેશો બોલો? કોની હારે હું રાખશો અને મારું કોની હારે રાખશો? એ બે શીખવાનું, હું અને જેને તમે હું હું કરો છો ને, એ શરીરને હું કહેશો કે આત્માને હું કહેશો કે પરમાત્માને હારે હું રાખશો? મારું કોની હારે રાખશો? મારું શરીર કરશો કે મારા ભગવાન હાખ? એટલે હંમેશા આમ પરમાત્મા મારા છે અને હું ભગવાનનો છું એવો અભ્યાસ કરો કે હું પ્રભુનો પ્રભુ છે મમ રક્ષક યહ ભરોસો જાય નહીં, જે પ્રભુ કરશે તે મમ હિતનો યહ વિશ્વાસ બદલાય નહીં. પણ જીવ મારા તારામાં પડી જાય, સંસારના વ્યવહારમાં પડી જાય, કચરામાં પડી જાય, તાર બધું ભૂલી જાય. ગુરુ કહે ત્યાં સુધી ઘડીક હા હા કરે ને પછી બહાર નીકળે તાર શું કરે બોલો? એટલે ઘરે જઈને મનન કરવું જોઈએ, પાકું કરવું જોઈએ, એકબીજાને શીખવાડવું જોઈએ, એકબીજાને સમજાવવું જોઈએ, બીજાને એને માર્ગે દોરવા જોઈએ. જો તમે આ વાત બીજાને શીખવાડો તો તમારું વ્યાથ શું થઈ જાય બોલો? પાકી થાય. પણ તમે સ્વયં ન શીખે એમ બીજાને ક્યાંથી? એટલે પછી તમને દઢ ન હોય, તમને ભ્રાંતિ થતી હોય, બીજાને આમ કહેવામાં શરમ આવતી હોય, તો તમે કોઈ દી દઢ કરી શકતા? તમને શરમ ના આવી જોઈએ, તમને હિંમત હોવી જોઈએ કે આ જ વાત હાંસી છે, આ દઢ છે, આનાથી જ કલ્યાણ છે એવું મનમાં પાકું થવું. પછી ભલે બીજો ના માને તો કંઈ નહીં, મનાવવાની કંઈ જરૂર નથી, પણ આપણે દઢ થવું જોઈએ કે આ જ વાત જ હાંસી. ગીતા કહેશે, રામાયણ કહેશે, ગુરુ કહેશે, તો પછી આપણે હું કામ ના માનું? દુનિયા સમજે કે સમજે, ના સમજે તો ખાડામાં જ. એટલે જો સમજો તો સારું છે, નકર કલ્યાણ થવાનું નથી. વિચાર સાગર મેં કથા આવે છે કે એકવાર કોઈ જેને કહેવા લાગ્યો મહારાજ શું શેનાથી કલ્યાણ થાય? તો મહાત્મા કહ્યું શ્રવણ મનન નિધિધ્યાસન કરો ને તો કલ્યાણ થાય.
ताकि आ तो बहु अघरु छे, आ तो समझात नहीं, अमे क्या नवरा छे, अमे क्या ध्यान करवा बेसी, आ बधु अमारथी थाय नहीं, एटले अमे आवुं करी शकीए कोई महाराज बीजो मार्ग बताओ ने। तो महात्मे थोड़ो नीचो कह्यो, तमे एम करो भगवान बधे छे, गढ़गढ़मां छे, कणकणमां छे, एवुं सांभळ्या करो, એવું એનું નામ લીધા કરો, એનો જપ કર્યા કરો, એને સંભાળ્યા કરો, એના ગુણ ગાયા કરો, હે પ્રભુ તું સર્વત્ર છો, તારા વગર બીજું કંઈ છે નહીં, એવા ગુણ ગાઓ, એવી ભક્તિ કરો, એટલે નિર્ગુણ ભક્તિ કહેવી। સર્વત્ર ભગવાન છે એવું હંમેશા બોલ્યા કરો, સાંભળ્યા કરો, ગાયા કરો, સતંતર અંતર નહીં બાહ્યર ભીતર બ્રહ્મ એમ જાણે તે ઉપાસના એ છે મોટો રે મર્મ સાંભળ શુદ્ધ ચિતે કરી। તો કે મહારાજ આ તો કોઈ દેખાય નહીં, બધે ભગવાન છે કેમ સમજાય, ને આ તો બધું બહુ અઘરું છે। એટલે ઘણા હું એ જ કે આ બધે ભગવાન બધે બધે ભગવાન કરે છે, હવે આમાં કોને ભગવાન માનવાનું કોને નામાં કઈ સમજાતું, એટલે આ અઘરું છે તો બીજું બતાવો। તો કે સગુણ ભગવાન કરો, રામ છે, શિવ છે, કૃષ્ણ છે, હરિ છે, ગુરુ છે, હનુમાન છે, ગણપતિ છે, માતા પિતા છે, કોઈ પણ ક્યાંક ભગવાન માનીને એનું સેવન, તારે કે આ તો બધું બહુ અઘરું પડે, કોને માનવાનું કોને ન માનવાનું, એકને માનીએ તો બીજું ન માને, બીજે માને તો કે તો કહું કરવું, તો કે આ બધું એમ કરે, એમ તો કંઈક કામ કરવાનું બતાવો। તો મહાત્મા કે નિષ્કામ કર્મયોગ કરો, જો ફળની આશા નહીં રાખો તો તમારા જન્મ મરણના ચક્કર છૂટી જાય। એટલે કામ ખારા કર્યા કરો, પાપ ન કરશો, હારા પુણ્ય કર્મો નિષ્કામ ભાવે કર્યા કરો। તારે કહેવા લાગો, મહારાજ અમે તો સંસારી કહેવાય, ફળની આશા વગર તો કંઈ કરીએ જ નહીં, કેમ કે લાલો લાલચ વગર કામે જાય જ, કંઈક મળે એવું હોય તો કરીએ, ન મળે એવું નિષ્કામ બિષ્કામ કોણ કરે, કે ફળ કાંઈ બતાવો તો કરીએ, ફળ ન હોય તો શું કામ કરીએ, અમે તો સ્વાર્થી માણસો કહેવાય, કે તો મહાત્મા કે સ્વાર્થી કહેવાય, પછી સકામ કર્મ કરો, સ્વર્ગ કામો પશુના યજેતા, કે તમારે સ્વર્ગની કામના પશુનું હવન કરી યજ્ઞ કરો, વૃષ્ટિ કામો કારિર્યા યજેતા, તો તમારે જે જે ફળની આશા હોય એવા કર્મ નીતિપૂર્વક વિધિપૂર્વક કર્મ કરો, કોઈ વિધિપૂર્વક કર્મ કરશો તે ફળ મળશે, વિધિ વગર ફળ મળશે, કેમ કે તમારે વાવીને પકવવું હોય તો ટાઈમે વાવવું પડે, વિધિપૂર્વક વાવો, ના પકવવું ને એમને વાવી દેવો, જેવું થવું એવું થાય, પણ ફળ જોતું હોય તો પછી ટાઈમે વાવવું પડે, ન્યાયપૂર્વક જે રીતે ખેતી થતી હોય એ રીતે ખેતી કરવી જોઈએ। એમ તમારે સ્વર્ગનું ફળ કે આ લોકોનું ફળ લેવું હોય તો સકામ કર્મ કરો, તો વિધિપૂર્વક કર્મ કરો। તો કહેવા લાગે, અમે ક્યાં વિધિ જાણીએ છીએ, આ તો વિધિ જાણવાળા બ્રાહ્મણે ક્યાં મળે છે, અને એ બ્રાહ્મણે મોઢામાં પાન ને તમાકુ ચાલતા જાય અને મંત્ર બોલે એમાં અડધો બોલે ને અડધો, એમાં યજ્ઞ ક્યાં પૂરો થાય, એમાં ક્યાં કર્મ હરખું થાય, એટલે એમાં કઈ ફળ મળે એવું અમને લાગતું। તો ધ્યાનથી સાંભળો, શ્રવણ મનન કર્યું તો હોય કે ના થાય, સગુણ નિર્ગુણ ભક્તિ કરી તો ન થાય કે સગુણ ભક્તિ કરી તો ન થાય, સકામ નિષ્કામ કર્મ કરવાનું તો હોય કે ના થાય, પછી કે સકામ કર્મ કરો તો કે એ અઘરું જ, તો શું કરે બોલો, કે શું કરો, તાર કે ના કઈ થાય તો દરિયામાં જઈને પડો, બીજું શું કરો, કે એ દરિયાનું હસતું સસ્તું કામ છે, કાંઈ ન થતું હોય દરિયામાં જઈને, એટલે જો તમારે નથી થતું નથી થતું કરશો ને તો કાંઈ થવાનું, એટલે હિંમત રાખવી પડે, નથી થતું નહીં થઈ કરવાનું નહીં, આપણે તે થવાનું જ છે એવી હિંમત હોવી, આપણે ભગવાનના બાળકો છે, આપણે પ્રભુએ બધાને હરખા બનાવ્યા છે, શ્રી જેલા શ્રી પ્રભુજી મનુષ્યો સર્વ સરખા છે, ભગવાને બધાને આંખો આપી છે, બધાને કાન આપ્યા છે, બધાને હાથ આપ્યા છે, બધાને મન આપ્યું છે, બધાને બુદ્ધિ આપી છે, બધાને શાસ્ત્રો આપ્યા છે, ભગવાને બધું જ બધાને, તો કેમ આપણાથી ન થાય, રામ થઈ શક્યા ભગવાન, કૃષ્ણ ભગવાન થઈ શક્યા, તો આપણે કેમ નહીં થઈ, તો આપણે એના બાળકો છે, એ કેમ થઈ શકે ને આપણે કેમ ના થઈ શકે, આપણા પૂર્વજો ભણ્યા તો આપણે કેમ ના ભણી શકીએ, આપણા પૂર્વજો મહેનત કરે તો આપણે કેમ નથી કરી શકતા, આપણા પૂર્વજોને તરતા આવડે તો આપણે કેમ તરતા નથી આવડતું, તો આપણે શીખવું જોઈએ, પણ મને ના આવડે આપણાથી ન થાય એમ કરવાવાળાથી કાંઈ પણ બની શકવાનું, કેમ કે બધું જ અઘરું છે, જે કરશો એટલું સરળ થશે, ના કરો તો બગડું અઘરું,
सकाम कर्मे अग्रा से, निष्काम कर्मे अग्रा से, श्रवण भक्ति सगुण भक्ति अग्री से, निर्गुण भक्ति अग्री से, ध्यान अघरू, पण करवा लागो तो बधु सरल थई जशे, नहीं करो त्यां सुधी अघरू, ने करवा लागो तो जेम नथी भणता ने एने बधु अघरू लागे, ने भणवा लागे पछी एने सरल थई जाय। जेम तमने हीरानो धंधो पहले ना आवडतो तार हूँ लागे बोलो, पर करवा लाग्या पछी धीरे धीरे सरल थई गयो। एम आय जो शीखवा लागशो, अभ्यास करशो तो सरल थई जशे, नहीं अभ्यास करो तो पछी एमनामां अजीर्णे भोजनम विषम अनभ्यासे विषम विद्या। भोजन ने न पसावे तो भोजन झेर थई जाय, ने विद्या ने न अभ्यास करे तो विद्या पण झेर जेवी। आजे समझता होय ने विद्यामां कथामां आनंद आवे, न समझे ने कंटाळो आवे, कंटाळो एटले ने झेर जेवू लागे, जल्दी महाराज पूरू करे तो ऊभा थईने કેમ કે ન સમજાય એટલે બેચારા શું કરે। એટલે આંધળાને જેમ સિનેમા જોવા બેહારે હોય, કાન સાંભળાતો ન નાખે દેખાતો કે અહીં હું કામ બેહારી રાખ્યા છે, એમ અજ્ઞાની જીવોને મૂર્ખસ્ય સત હરિકથા પ્રસંગ, કે મૂર્ખો જીવોને કથામાં બેહારો તો એને કથાનો રંગ લાગતો। એટલે સાવધાન થવું જોઈએ કે મારે કરવું છે, મારાથી થવાનું છે, હું જીવનમાં ઉતારી શકીશ એવી હિંમતો સદા રાખીને આત્મકલ્યાણને માર્ગે ચાલતું રહેવું જોઈએ। એટલે જ ગીતાના આરંભમાં જ ભગવાન કહ્યું, કલિબ્યમ મા સમગમ પાર્થ, ભગવાન કહે અર્જુન તું નપુંસક ના બનીશ, તું હૃદયથી દુબળો ના બનીશ, તું નપુંસક ના બનીશ, અને તું શુદ્ર જેવો ના બનીશ। શરીરને હું માનીને રહી શુદ્ર કહેવાય, શરીરથી હું જાડો છું, રોગી છું, આ સંસારી છું, એનું નામ શુદ્ર ભાવ કહેવાય। હંમેશા આત્મભાવ કેળવો, હે બાળકો ફિર પૂર્વો જો કી તુલ તુમ જ્ઞાની બનો, ભૂલો નાનુપમ આત્મ ગૌરવ ધર્મ કે ધ્યાની બનો, કે હું પ્રભુનો અંશ આત્મા છું, હું અમર આત્મા છું, હું ચૈતન્ય આત્મા છું, બ્રહ્મ નો આત્મા છું, હું એમાંથી જ આવ્યો છું, એને આધારે જ જીવું છું, ને એમાં જ મારે જવાનું છે, હું અવશ્ય કરી શકીશ, એવી અંદરથી હિંમત હોવી જોઈએ। હિંમતે મરદા તો મધ્ય ખુદા, એટલા માટે હિંમત રાખીને આ અભ્યાસ ગીતાનો કરો। ભગવાને કહ્યું કે પંડિતા સમદર્શિના, તો સમદર્શી થવાથી લાભ ઊં થાય તે ભગવાન કહે છે, ઈહે વતૈર્જિત સર્ગો ઈશામ સામ્યેતિતમ મના નિર્દોષમ હિ સમમ બ્રહ્મ તસ્માદ બ્રહ્મણિ તે સ્થિતા। આ 19મો શ્લોક છે। ભગવાન કહે છે આ શરીરમાં, આ જન્મમાં, આના થાનમાં જો તમારું મન સમાન બ્રહ્મ છે એવું થીર થઈ ગયું તો તમે જગતને જીતી લીધું, તમે દુનિયાનો વિજય પ્રાપ્ત કરી લીધો, જે દુનિયામાં કરવા આવ્યા છે કામ તમારે પૂરું થઈ ગયું। કેમ કે આખું વિશ્વ જ બ્રહ્મરૂપ થયું, તમે સ્વયં બ્રહ્મરૂપ થઈ જા તો પછી કંઈ મેળવવાનું કરવાનું બાકી નહીં રહે, એટલે તમે આ લોકમાં જ મુક્ત થઈ જશો। એટલે ઈહે વતૈર્જિત સર્ગો ઈશામ સામ્યેતિતમ મનઃ, તો બધાનો આત્મા તો સમાનમાં છે જ, બધાનો આત્મા તો પરમાત્મા ભેગો છે, પણ મન માનતું, એટલે મન નથી થઈ રહ્યું એમાં માનતું, આત્મા તો બધાનો છે પણ મન ન માનવાથી મન સંસલ જીવને ભટકાવ્યા કરે। એટલે કહે છે જેનું મન દઢ કરી લે, પરમાત્મા પૂર્ણ છે, સર્વમાં એક હરખા છે, તો નિર્દોષમ હિ સમમ બ્રહ્મ તસ્માદ બ્રહ્મણે તે સ્થિતા। એટલે શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ, સારા ગુરુનું લક્ષણ છે શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ હોવા જોઈએ। પછી બ્રાહ્મણ એટલે નામ પાડ્યા, બ્રહ્મમાં સ્થિર રહે એનું નામ બ્રાહ્મણ કહેવાય। એટલે આપણા દેશમાં શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો શ્રેષ્ઠ ગણાય છે, એના શરણમાં જે રહે એની પાસે જાય એના જન્મવરણના ફેરા મટે છે, એનો ભેદ મટે છે, એનું જીવપણું મટે છે, અને જે બ્રહ્મનિષ્ઠ મહાપુરુષોની પાસે નહીં જતા એને આ દેશનું કરો ને શરીરનું કરો ને આનું કરો ને તમે સ્વર્ગમાં જશો ને તમારો દેશ પાછળ રહી જશે ને તમારો આમ થશે એમ દુનિયાનું સાંભળી સાંભળી ભેદભાવ વધે છે ને આત્મભાવ ઘટે છે। તો દુનિયાનું ન કરો એવો અર્થ નહીં, તમે અર્થે ભ્રમ થાય એટલે દુનિયા નથી કરવું એમ નહીં, પણ દુનિયાને દુનિયાની દ્રષ્ટિ કરવું ને ભ્રમને ભ્રમની દ્રષ્ટિએ કરવું। જેમ તમારે રાત્રે સ્વપ્નું આવ્યું હોય તો સ્વપ્નમાં જે કરતા હોય કરો, પણ જાગ્યા પછી શું, પછી સ્વપ્નું રહેતું ન જાગો ત્યાં સુધી સ્વપ્ન જોવાના જ છે, એમ જ્યાં સુધી જ્ઞાન ન થાય ત્યાં સુધી જગતનો વ્યવહાર બધો એ કરવાનો છે। જ્યાં જ્ઞાન દ્રષ્ટિ આવી એટલે તરત સમાધિ છે, મૂંઘ આવી એટલે વ્યવહાર બધો વહી ગયો।
સ્વયં જયારે તમને જ્ઞાન દ્રષ્ટિ હૃદયમાં ડળ થાય ત્યારે તમને સર્વત્ર બ્રહ્મ દર્શન થવા લાગે. એ ઊંચી થી એટલે ભગવાન કહે છે નિર્દોષમ હિ સમમ બ્રહ્મા. નિર્દોષ એટલે શું કે જો તમે સમાન બ્રહ્મ છે એમ ના સમજો, અને ઊંચા કઈ બ્રહ્મ છે તો તમે ઊંચે જઈને પડશો, કઈ નીચા બ્રહ્મ છે એટલે તમારે નીચે જવું પડશે, યા તો હું ઊંચો છું અને બીજા નીચા છે તો એ તમારે એને દબાવવા પડશે અને ઓલાને તમને ખેંચવા. એટલે પડવાનું ચડવાનું ચાલુ રહેશે, પણ સમાન ભૂમિમાં ન ચડવાનું રેક ના પડવાનું, એટલે કોઈ ઊંચો નહીં કોઈ નીચો નહીં કોઈ હારો નહીં. એટલે ભગવાન કે એટલા માટે જેટલા જ્ઞાની પુરુષો છે બધા બ્રહ્મ ભાવમાં સ્થિર થાય છે, અને જ્યારે બ્રહ્મ ભાવમાં સ્થિર થાય ત્યારે એનું જીવન પૂર્ણ પરિપૂર્ણ બને, એ સ્વયં તરે છે અને બીજાને તારે છે. એટલા માટે આવી સ્થિતિ જવા માટે પ્રત્યેક જીવોએ થોડો થોડો અભ્યાસ વધારતો રહેવો જોઈએ એમ ભગવાને કહ્યું. ન પરિષેત પ્રિયમ પ્રાપ્ય ન ઉદ્વિજેત પ્રાપ્ય ચા પ્રિયમ ધીર બુદ્ધિ રસમ મૂડો બ્રહ્મવિદ બ્રહ્મણી સ્થિતા. જયારે જ્ઞાની પુરુષો બ્રહ્મ ભાવમાં સ્થિર થાય ત્યારે કેવું જીવન બને કે છે, ન પરિષેત પ્રિયમ પ્રાપ્ય. પછી એને કઈ દુનિયાની કોઈ પ્યારી પ્યારી વસ્તુ મળે તો એને કઈ હરખ થતો નથી, કેમ કે સમજે છે બ્રહ્મથી જુદું કઈ દુનિયામાં છે જ નહીં. પછી એથી સારું શું દુનિયા, અને દુનિયામાં ભલે લોકોને સારું લાગે પણ એને સારું મળું કઈ રહેતું. એટલે ન દ્વિજેત પ્રાપ્ય ચા પ્રિયમ, એટલે દુનિયાની દ્રષ્ટિનો અપ્રિય એને મળે તો ઉદ્વેગ ના કરે, અને પ્રિય મળે તો એમાં હરખ ના કરે. હરખ ને શોક ની રે નાવે જેને હે ડકીને, એને રે કહીએ પ્રભુના દાસ રે. તો સામ્ય ભાવમાં જે સ્થિર થઈ જાય એને હરખ શોક પછી રહેતો, કેમ કે સમાનમાં ન કોઈ વધે એટલે હરખે ન થાય ને ઘટે નહીં એટલે શોક ન થાય. કોઈ સારું મળી ગયું એમ માનીને હરખ ન થાય ને ખોટું મળ્યું માનીને, કેમ કે ભગવાન સરખા બધે છે. તમે ગમે તે ખેતરમાં હો મંદિરમાં હો ગામમાં હો ગમે ત્યાં હો, પણ પછી તમને ભ્રાંતિ ન થવી જોઈએ કે હું હારામાં છું મોળામાં. તમે ઘરે હોય તો ભગવાનમાં છો, દુકાનમાં હોય તો ભગવાનમાં છો, મંદિરે હોય તો ભગવાનમાં છો, જ્યાં હોય ત્યાં. આત્મા શેમાં છે સાંભળું ને છોકરાઓ, શેમાં છે આત્મા? એટલે તમે નિશાળમાં હોય તો ભગવાનમાં છો, ઘરે હોય તો ભગવાનમાં છો, મંદિરમાં હોય તો એ તો ભગવાન ક્યાંય હારા નથી ને કઈ. એટલે નિર્દોષમ હિ સમમ બ્રહ્મ તસ્માદ બ્રહ્મણી તે સ્થિતા. એટલે કહેશે કે તમે સંસારના પદાર્થો બીજા મળે એમાં હરસે ના કરવો, ને પદાર્થો ઓછા મળે અપ્રિય અનુકૂળના ન મળે તેમાં શોક પણ ના કરવો. તો હું કરું ધીર બુદ્ધિ રસમ મૂઢો બ્રહ્મવિદ બ્રહ્મની સ્થિતા. કે જે બ્રહ્મમાં સ્થિર થયેલા અને ધીર બુદ્ધિ થઈ જાય, જે તમને બીજા અધ્યાયમાં સ્થિત પ્રજ્ઞાને આપણે રોજ વાંચીએ છીએ ને એનું નામ જ ધીર બુદ્ધિ. ધીર બુદ્ધિ થઈ જાય બધું જ બ્રહ્મરૂપ છે એવી સ્થિરતા આવી જાય, પછી એની ભેદ ભ્રાંતિ કઈ રહેતી. ભગવાન નથી મળ્યા ને ક્યારે મળશે ને ક્યારે આવશે ને હું ભગવાનમાં નથી મળ્યો ને એ ભ્રમણા બધી ભાંગી જાય. એને ચોવીસો કલાક ડર છે પ્રભુ જ પૂર્ણ છે, બધે વ્યાપક છે, પ્રભુ સિવાયની કોઈ જગ્યા ખાલી નથી. એટલે પહેલા જ ને હરણા કશું કોઈ તારો પ્રભુ ક્યાં છે, તો કે સર્વમ વિષ્ણુમયમ જગત, આખું જગત જ વિષ્ણુમય છે એમ. જેને એવી સ્થિતિ થઈ જાય તો ભગવાન કહે છે એને હરખ ન રહે શોક ના રહે, અને એ સ્થિર બુદ્ધિ રસમ મૂઢો એ જ મોહ વગરનો થઈ જાય, પછી એને કોઈ મોહ રહેતો મારું તારું ન રહે એટલે મોહ ન રહે, ન હારું રહે ન મળું રહે એટલે દ્વેષ ના રહે, ઈર્ષા દેખાય ન રહે. તો ભગવાન કે બ્રહ્મવિદ બ્રહ્મણી થીતા. બ્રહ્મવિદ એટલે બ્રહ્મ જ્ઞાની, વિદ નો અર્થ છે જાણવા વાળા. જે બ્રહ્મ જ્ઞાની પુરુષો છે હંમેશા બ્રહ્મમાં સ્થિર રહે છે, એટલે હું બ્રહ્મમાં છું એવું જ સમજે છે. ખેતરમાં છું દુકાનમાં છું ગામમાં છું મંદિરમાં છું એવું કઈ સમજતો. એટલે તમારે પણ ખેતરમાં હો દુકાનમાં ઘરમાં તો હું સમજો, બોલો હું પ્રભુમાં છું. પ્રભુ પોતામાં પોતે પરિબ્રહ્મામાં પ્રભુ વિનાધીશે ન હી કાઈ બ્રહ્મ રસ પીજીએ. આને માટે પહેલામાં પહેલું કામ તો શરીર હું નથી શીખવું યાદ રાખો, હું આત્મા છું શીખી લેવાનું. આત્મા પરમાત્મામાં છે બીજું શીખી લેવાનું. પરમાત્મા પરિપૂર્ણ છે એટલે બધે હાજરા હજુર
જેમ કપડું ને દોરા જુદા પડે નહીં, હાર ને હોનું જુદા પડે નહીં, બરફ ને પાણી જુદા પડે નહીં, મહાત્મા ને પરમાત્મા જુદા રહેતા નથી. હું પ્રભુમાં જ છું એવી ભાવના કરીને પ્રભુ સમાન બધે છે. પછી એવું નહીં કે મંદિરમાં જાય તારું ભગવાનમાં રહેવાય, બધે જ ભગવાન પરિપૂર્ણ છે. શરીર ભલે ખેતરમાં હોય, શરીર ગામમાં હોય, શરીર દુકાનમાં હોય, શરીર બજારમાં હોય, પણ તમારો આત્મા તો પરમાત્મામાં છે ને. એટલે શરીરને રહીએ રહ્યા નહીં માનવાના. હું કે હું મંદિરમાં છું, હું તીર્થયાત્રામાં છું, હું આ ભજનમાં છું, પણ શરીર ભલે ભજનમાં હોય કે દુકાને હોય, પણ આત્મા ક્યાં છે? એટલે આત્માને હું સમજો ને પરમાત્મા મારી સાથે છે એમ માની, અને હંમેશા હું બ્રહ્મમય રહ્યો, એને બ્રહ્મનિષ્ઠ કહેવાય, એને જ પ્રભુમય થયો કહેવાય. એવું નહીં કે એકલા મંદિરે બેઠા રહ્યો એટલે પ્રભુમય થાય. મંદિરે બેઠા હોય ચકલ્યા શું થાય બોલો? આ ચકલ્યા બેઠા છે ને આગળ ચીંચી કરે છે ને, ભગવાનમાં બેર. કેમ કે એને ભગવાન શું કહેવાય બિચારાને ખબર જ. એમ ઘણા મંદિરે જાય, વાળે જોડે બધું કરે, પણ પ્રભુ ક્યાં છે એની બધાને ભાન હોતી. એટલે ડર કરો, પ્રભુ આપણામાં છે ને આપણે પરમાત્મામાં છે. એ 24 કલાક પ્રભુથી આપણે નોખા પડતા. એટલે બ્રહ્મવિદ બ્રહ્મની સ્થિત, બ્રહ્મજ્ઞાની હંમેશા બ્રહ્માથી રહેશે. એ પછી હું ખેતરમાં છું, ગામમાં છું, આમાં છું, એવું કંઈ સમજતો. શરીર ભલે ગમે ત્યાં, શરીર પારબ્ધ અનુસાર રહેશે. શરીરનું પારબ્ધ મંદિરનું હોય તો મંદિરે રહે, ઘરનું પારબ્ધ હોય તો ઘરે રહે, દુકાનનું પારબ્ધ દુકાન રહે, ખેતીનું પારબ્ધ હોય. જેના શરીરના જ્યાં ભાગ્ય હોય ને શરીર રહે. જે હના ભાગ્યમાં જે સમી જે લખ્યું તે હને તે સમય તે જ મળશે. પણ હું આત્મા છું ને પરમાત્માની ભેગો છું, બધે જ પરમાત્મા છે એવી ભાવનાને હંમેશા દઢ કરીને જીવન જીવશો તો હંમેશા શાંતિ શાંતિ ને. પછી ભગવાન નથી મળ્યા ને સુખ નથી મળ્યું ને શાંતિ નહીં મળી, ભ્રાંતિ નહીં થાય. પણ અડધા જ્ઞાનથી નહીં થાય, ભગવાન બધે છે એટલા માત્ર નહીં, પણ ભગવાન હારા છે અને એ જ સત્યમ શિવમ સુંદરમ છે ને, એ જ પૂર્ણ છે ને, એ જ લેવા લાયક છે. બીજું તો અસત જડ, અને એ વાર વાર અભ્યાસ કરો. નકર પછી એમ થાય ભગવાન તો મળ્યા પણ હજી બંગલો ક્યાં મળ્યો, ભગવાન મળ્યા પણ હજી તો આ ખાવા પીવાનું ક્યાં મળ્યો, ભગવાન નથી મળ્યા પણ હજી રાજ ક્યાં મળ્યો છે, સત્તા ક્યાં, એમ જીવોને અભ્યાસ. એટલે ફરીને અધૂરા ને અધૂરા રહે પાછા. ઘણા શું કરે, એટલું ભગવાન મળ્યા તો હજી કેમ રાજ મળતું? કેમ કે વળી પાછી ખોટાને ઝાંઝવાના જળની ઈચ્છા કરે એટલે ઝાંઝવાનું જળ કોઈ દી મળતું. કે ભાઈ સરોવર આટલું બધું કૂવાનું પાણી મળ્યું પણ ઝાંઝવાનું જળ હજી કેમ મળે છે? પણ એ તો કોઈના હાથમાં આવ્યું નથી ને, એની આશા કરવી એ જ નિરાશા છે. એટલે ભાગવતમાં લખ્યું છે કે દુઃખમ કામ સુખાપેક્ષા, એકાદશ સ્કંદમાં લખ્યું કે ભાઈ દુઃખ શું કે છે, કામ સુખની ઈચ્છા. જો તમને જગતના પદાર્થોની ઈચ્છા થાય, ઈચ્છા પૂરી કરવાની ઈચ્છા હોય તો કોઈ દી ઈચ્છા પૂરી થવાની. એટલે દુઃખમ કામ સુખાપેક્ષા, જો તમારે ઈચ્છા પૂરી કરવાનું સુખ લેવું છે તો ઈચ્છા હોય તો વધ કરવાની, પણ ઈચ્છા થવા જ ન દો કે આખું વિશ્વ જ બ્રહ્મરૂપ છે, પછી મારે બીજા ઈચ્છાની શું જરૂર છે? ઈચ્છા ટળી રે ઇન્દ્ર લોકની, અજ પદને કૈલાસ નહીં રે વૈકુંઠની વાસના, ભાળ્યો બ્રહ્મા વિલાસ સાંભળ શુદ્ધ ચિતે કરી. તો જ્યારે તમને પારબ્ધ અનુસાર મળે, ભાગ્ય અનુસાર મળે, ભગવાન આપે ભોગવો, પણ મનમાં ઈચ્છા કરીને બંધનમાં પડવું. કેમ કે પ્રભુની ઈચ્છા કરો, જો કરવી જ હોય તો ન કરો, તો પછી પ્રભુ મળેલા છે એટલે એની ઈચ્છા કરવાની જરૂર, એમાં થીર થઈ જવાની, એમાં મસ્ત થઈ જવાની જરૂર. એટલે દે મસ્ત ફકીરી વે મુજકો, કે હંમેશા પ્રભુમાં મસ્ત રહેવાનો અભ્યાસ કરો કે પ્રભુ પૂર્ણ બધે છે ને. તો દુનિયાને જે કરવું એ કરે, કેમ કે દુનિયાની દ્રષ્ટિ રાખશે તો કોઈ દી આ સ્થિતિ આવવાની નથી. ને કે દુનિયા તો એમ કહે છે આવું બધું કરવાનું, તમારું ઘર ભાંગી જાય ને, તમારો ધંધો ભાંગી જાય ને, તમારું આમ ભાંગી જાય, એટલે એ બધી મહારાજ કઈ માથાકૂટમાં ન પડવું, આપણે તો કરતા હોઈએ. તો પછી પશુ પંખીના જન્મમાં ચક્કરમાં ફર્યા કરો, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની. કેમ કે આ ખાવાનું પીવાનું હોવાનું હાથ કોત્યો, જન્મ જન્મું કર્યું છે અને હજી પણ કરવાના. તો આવો ગીતાનું જ્ઞાન હૃદયમાં ઉતારીને જીવનને ધન્ય બનવાનો અભ્યાસ કરો. ગીતાને ગાતા ગાતા જનજીવન પાવન થાતા, મનડાને નિર્મળ કરવા તમે આવો
सतसंग द्वारे बदा भवना बंधन छूट से माया थी छेड़ो छूट से त्रण ताप ने ओलवा तमे आवो सतसंग द्वारे के सत्संग में आवो अने जेटलो बने एटलो आनंद थी आवो टाइम में आवो अने कोक आवे तो एने पण हरिगुण गावा एने सत्संग में कोक ने लावानी भावना वधारो कोक आवशे तो एनु कल्याण एटले आपणे भाव वधारवो जोईए प्रेम वधारवो जोईए आपणो ज आत्मा छे आपणो ज शरीर छे एमां ज आपणे रह्या छे बधामां प्रभु छे सौने लाभ मळे एवी भावनाथी आगळ वधवू परमात्मा सद्बुद्धि आपे सासु सुख आपे आ गीतानो ज्ञान हृदयमां उतरीने गीताना ज्ञानमय थईने ब्रह्मानंदना भागीदार बने એવી પ્રભુને પ્રાર્થના કરીએ કે સર્વત્ર સુખીના સંતો સર્વે સંતો નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિ દુઃખભાગ ભવેત ઓમ શાંતિ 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 આનંદ માનંદ કરમ પ્રસન્નમ જ્ઞાન સ્વરૂપમ નિજ બોધયુક્તમ યોગેન્દ્રમેદ્યમ પવરો વૈદ્યમ શ્રીમદ ગુરુ નિત્ય મહં નમામિ સદગુરુદેવ સનાતન ધર્મ કી જય હો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ